जय माताजी मित्रों, तमारुं स्वागत है मारी यूट्यूब चैनल ठाकोर टेक्निकल 5 मित्रों। डेमोमां मित्रों मोगल मानु टेटस जोयुं एवुं टेटस आज बनावते शीखीशुं मित्रों। एना माटे आपणे एलाइट मोशन एपनी जरूर पड़शे। अने हाँ मित्रों, चैनल पर नवा होय तो चैनल ने सब्सक्राइब करी बाजुमां आपेला बेल आइकनने दबावी देजो, जेथी करीने मारा आवता नवा विडियोनी नोटिफिकेशन सौथी पहेला तमने मळी रहे। अने हजू सुधी तमे मारा टेलिग्राम चैनल में जॉइन ना थया होय तो नीचे लिंक आपेली छे मित्रों, तमे जॉइन थई शको छो। इंस्टाग्राम आईडी पर लिंक आपेली है मित्रों, तब इंस्टाग्राम पर मने फॉलो कर सको छो। मित्रों वीडियो ने पूरो जोजो, सारो लगे तो एक लाइक एक कमेंट कर देजो। तो चलो हवे आपणे एलाइट मोशन एप ओपन करीशुं। मित्रों एप ओपन कर्या पछी आउटे पेज आवशे, प्लसनुं आइकन दबावी देवानुं। फूल स्क्रीन में स्टेटस बनावीशुं मित्रों। पेन वाळा आइकन पर टच कर देवानुं। 1080 तेवी चाली कर लईशुं अने क्रिएट प्रोजेक्ट पर ओके आपी दईशुं। पहला मित्रों सॉन्ग एड कर लेवानुं। सॉन्ग एड करवा माटे प्लसनुं आइकन दबाववानुं। ऑडियोमांथी लई शको छो, मीडियामांथी एक्स्ट्रा ऑडियो करीने आपणे सॉन्ग लई शकीए छीए मित्रों। हूँ ऑडियोमांथी लई लઉં છું मित्रों। ऑडियो पर टच करीशुं। व्यू ऑल पर जाओ मित्रों, जे फोल्डर पर होय फोल्डर पर टच करीशुं અને सॉन्ग एड कर लईशुं मित्रों। टेलिग्राम पर सॉन्ग मळी जशे मित्रों, तो टेलिग्राम जॉइन करी लेजो मित्रों। सॉन्ग लीधा पछी हवे मित्रों आपणे फोटो एड कर लईशुं। फोटो एड करवा माटे प्लसनुं आइकन दबाववानुं। मीडिया पर जाओ, जे फोल्डर पर होय फोल्डर पर टच करी अने फोटो एड कर लईशुं मित्रों। आपणे मटीरियल लिंक आपी दईश मित्रों, तमारे डाउनलॉड कर लेवानुं। फोटो लीधा पछी ऊपर 3 डॉट पर ओके आपवानुं मित्रों। फिल कम्पोजिशन एरिया कर लेवानुं। बेक जवानुं, सॉन्गनी लास्टमां जवानुं, फोटा पर टच करवानुं, ऑप्शन दबावी देवानुं। फोटो छेल्ले सुधी आई जशे मित्रों। सॉन्गनी पहेला आई जवानुं, आपणे फोटा पर टच करवानुं। इफेक्ट पर ओके आपीशुं। एड इफेक्ट पर ओके आपी देवानुं मित्रों। ब्लर वाळा पर ओके आपीशुं। तीजा नंबरना ऑप्शन पर मित्रों गेसिंग ब्लर पर ओके आपी देवानुं। आपणे स्टैंडर्ड सेटिंग कर लईशुं मित्रों। અને આ રીતે વધારી લેવાનું મિત્રો। આપણે આપણી રીતે સેટ કરી લેવાનું મિત્રો। હું 285 રાખું છું મિત્રો। બેક જવાનું। ફરીથી મિત્રો આના મોગલમાંનો ફોટો એડ કરી લઈશું। પ્લસનું આઇકન દબાવવાનું, મીડિયા પર જવાનું। આ રીતે ફોટો એડ કરી લેવાનું મિત્રો। મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું। ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ સાધારણ નાનો કરી લેવાનો મિત્રો। આ રીતે ફોટાને બેક જવાનું, બોર્ડર એન્ડ શેડો પર જઈશું। ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ શેડો ઓન કરી લેવાનું મિત્રો। સોંગની લાસ્ટમાં જવાનું, ફોટા પર ટચ કરવાનું, ઓપ્શન દબાવી દેવાનું। ફોટો છેલ્લે સુધી આવી જશે મિત્રો। સોંગની પહેલાં આવી જઈશું આપણે। હવે મિત્રો આ ફોટો લીધો એ ફોટામાં ઇફેક્ટ લગાવીશું। ઇફેક્ટ લગાવવા માટે ફોટા પર ટચ કરવાનું મિત્રો। આપણે ઇફેક્ટ પર ઓકે આપીશું। એડ ઇફેક્ટ પર ઓકે આપી દેવાનું મિત્રો। ડિસ્ટોર્શન વાળા પર ઓકે આપી દઈશું આપણે। નીચે જવાનું મિત્રો। આપણે આ ઓપ્શન પર ટચ કરી દેવાનું મિત્રો। આપણે સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લઈશું। આ રીતે અહીંયા 20 કરી લઈશું મિત્રો। આપણે બેક જવાનું મિત્રો। આપણે હવે મિત્રો આપણે ટેક્સ્ટ પેનજી એડ કરી લઈશું। ટેક્સ્ટ પેનજી એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવવાનું, મીડિયા પર જવાનું, જે ફોલ્ડર પર હોય ફોલ્ડર પર ટચ કરી અને ટેક્સ્ટ પેનજી એડ કરી લઈશું મિત્રો। મિત્રો આ રીતે ટેક્સ્ટ પેનજી આવી જશે। સોંગની લાસ્ટમાં જવાનું મિત્રો। ટેક્સ્ટ પેનજી પર ટચ કરવાનું અને ઓપ્શન દબાવી દેવાનું। ટેક્સ્ટ પેનજી છેલ્લે સુધી આવી જશે મિત્રો। હવે મિત્રો આપણે પાર્ટિકલ એડ કરી લઈશું। પાર્ટિકલ એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવવાનું, મીડિયા પર જવાનું, જે ફોલ્ડર પર હોય ફોલ્ડર પર ટચ કરી અને પાર્ટિકલ એડ કરી લઈશું મિત્રો। આપણે पार्टिकल लीधा भाई ऊपर प्लसનું આઇકન આપી દેવાનું મિત્રો। આપણે મિત્રો પાર્ટિકલ પર ટચ કરવાનું, ઉપર 3 ડોટ પર ઓકે આપવાનું, ફિલ કમ્પોઝિશન એરિયા કરી લેવાનું, બ્રીથિંગ એન્ડ ઓપેસિટી પર જવાનું, લાઇટન પર જવાનું, સ્ક્રીન કરી લેવાનું મિત્રો। આપણું પાર્ટિકલ એડ થઈ જશે મિત્રો। પાર્ટિકલનો વધારાનો ભાગ હોય એ કટ કરી લઈશું મિત્રો। પાર્ટિકલ પર ટચ કરવાનું અને આ ઓપ્શન દબાવી દેવાનું। પાર્ટિકલ કટ થઈ જશે મિત્રો। સોંગની પહેલાં આવી જવાનું મિત્રો। આપણે મિત્રો આપણું સ્ટેટસ તૈયાર થઈ ગયું છે। હું તમને પ્લે કરીને બતાવી દઉં। વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો ચેનલને। જય માતાજી।